નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દિવેશ વઘાસિયા હોસેન કોચિંગ ક્લાસીસમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોવાનું છે ધોરણ 12 વિષય ગણિત પ્રકરણ નંબર 3 શ્રેણિક, જેનો લેક્ચર નંબર 10. એમાં આપણે જોઈએ સ્વાધ્યાય 3.2 માં ક્વેશ્ચન 1 અને 2. આના અગાઉના લેક્ચર એટલે કે પ્રકરણ 3 ના 1 થી 9 લેક્ચર તમે હજી સુધી નથી જોયા તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપી દેવામાં આવશે. આપણે પ્લેલિસ્ટમાં જઈને તમે દરેક લેક્ચર જોઈ શકો છો. શરૂ કરીએ. A, B અને C આપણે 3 શ્રેણિક આપી દીધા છે. તો નીચે આપણને પૂછ્યું છે અલગ અલગ વસ્તુ એ આપણે શોધવાની. તો પહેલા A અને B એનો સરવાળો શોધવાનો. તો A અને B આપણે મેટ્રિક્સ છે એને લખશું. A plus B. A મેટ્રિક્સ છે 2 3 4 2 પ્લસ B શ્રેણિક 1 -2 3 અને 5. સરવાળામાં આપણે સીધો જવાબ જ લખશું, બરાબર. સ્ટેપ આપણે લખશું નહીં અત્યારે. 2 + 1 એટલે સીધું 3, 3 - 2 એટલે 1, 4 ને 3 7, 2 માંથી 2 ને 5. તો આ શેનો આન્સર મળ્યો આપણને? A plus B. આગળ વધીએ. ચલો A - B આપણને પૂછ્યું છે. A - B શ્રેણિક A 2 3 4 2 માઇનસ B શ્રેણિક 1 -2 3 અને 5. ચાલો જોઈએ. 2 - 1 અહીં લખીએ. 3 માઇનસ માઇનસ 3 માઇનસ માઇનસ પ્લસ 2 4 માઇનસ 3 2 માઇનસ 5. 2 માંથી 1 જાય તો 1, 3 ને 2 5, 4 માંથી 3 જાય તો 1 અને 2 માંથી 5 જાય તો 3. તો આપણે આ આન્સર મળ્યો A - B નો. ચાલો આગળ 3A - C. ચાલો આ શું છે જોઈએ. તો A ના દરેક ઘટક છે એના પહેલા આપણે 3 થી ગુણાકાર કરવો પડશે. 3 A 2 3 4 2 માઇનસ C -2 3 5. હવે એક સ્ટેપ આપણે આગળ વધીએ. તો આના દરેક ઘટક છે ને 3 થી આપણે ગુણાકાર કરી દઈએ એટલે 2 તેરી 6, 3 તેરી 9, 4 તેરી 12 અને 2 તેરી 6. માઇનસ -2 3 5 4. હવે બે ની કરીએ બાદબાકી. 6 માઇનસ માઇનસ એટલે કે પ્લસ 2 9 - 3 12 - 5 6 - 4. જવાબ લખીએ. 6 + 2 8, 9 માંથી 3 જાય એટલે 6, 12 માંથી 5 જાય એટલે 7 અને 6 માંથી 4 જાય એટલે 2. તો આપણો આવી ગયો આન્સર. આગળ વધીએ. A અને B. તો A B નો ગુણાકાર પૂછ્યો છે અહીંયા. બે 3 4 2 C 1 - 2 3 5. ગુણાકાર કરવો હોય એટલે આ ડાયાગ્રામ છે આપણે મગજમાં રાખશું. પહેલી રો અને પહેલી કોલમ ત્યાંથી શરૂઆત કરવાની છે. અહીંથી રો એટલે 2 અને અહીંથી કોલમ એટલે 2 અને 1 નો ગુણાકાર 2 × 2 અને 4 × 8 પણ માઇનસ. પહેલી રોને ત્યાં સુધી નથી છોડવાની જ્યાં સુધી અહીંયા બધી કોલમ પૂરી નથી થતી. હવે બીજી કોલમ 2 અને 3 તો 3 દુ 6, 4 અને 5 તો 4 × 5 = 20. હવે કોલમ પૂરો એટલે પહેલી રોનો વારો પૂરો. હવે બીજી રો 3 1 તો 3 × 3, 2 2 પણ કેવા માઇનસ, 3 3 તો 3 તેરી 9, 2 5 તો 2 માંથી 8 જાય એટલે -6, 3 માંથી 4 જાય એટલે -1, 20 અને 6 26, 10 ને 9 19. તો આ હતું A × B. ચાલો હવે BA. તો પહેલા આપણે B શ્રેણિક લખવું પડશે.
ત્યારબાદ a b 1 -2 3 5 b આવી ગયો a 2 3 4 ફરીથી ડાયાગ્રામ એક અને 2 નો ગુણાકાર તો 2 એકા 2 3 તેરી 1 અને 4 તો 4 એકા 4 3 અને 2 તો 3 દુ 2 અને -2 એટલે 4 વત્તા 5 તેરી 15 -2 અને 4 એટલે 8 વત્તા 5 દુ 2 ને 9 11 15 માંથી 4 જાય તો પણ 11 6 ને 4 10 10 માંથી 8 જાય તો આપણે આન્સર હતો બી એનો આગળ વધીએ તમારી સમક્ષ છે ઓશિયન કોચિંગ ક્લાસીસ જેમાં તમને જોવા મળશે ધોરણ 3 થી 12 ના બધા જ વિષયમાં સમજૂતી સ્વાધ્યાય સ્વાધ્યાયન પોથી ગાલા સ્વાધ્યાય પોથી પ્રશ્ન બેંક એકમ કસોટી પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું તમારા ધોરણના એટલે કે ધોરણ 12 વિષય ગણિતના તમામ ચેપ્ટરના નોટ્સ પછી પ્રકરણ સ્વાધ્યાય પ્રકરણ ઉદાહરણ સ્વાધ્યાયના દાખલા ઉદાહરણના દાખલા મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે તે તમે અવશ્ય જોઈ લેજો નીચેની ગણતરી કરો ચાલો અહીંયા a અને b સીધો સરવાળો કરવાનો આપણે પહેલા વ્યવસ્થિત લખી લઉં છું આ બે શ્રેણિક a - b b a પ્લસ a b b a ડાયરેક્ટ આપણે અહીંયા સરવાળો કરી દઈએ સીધો a વત્તા a અહીંયા -b પ્લસ b ચાલો b વત્તા b અહીંયા a વત્તા a તો જવાબ અહીંયા આવશે 2a અહીંયા 0 અહીંયા 2b અહીંયા 2a તમે આને એક સ્ટેપ હજી આગળ લખવું હોય તો લખી શકો બે તમે બધામાંથી કોમન લઈ લો તો અહીંયા a 0 b અને a તો આવું પણ તમે લખી શકો બરાબર આગળ વધીએ ચાલો હવે અહીંયા આ સરવાળો છે તો એને પણ લખીએ શ્રેણિક છે એ પહેલા હું લખી લઉં છું a સ્ક્વેર પ્લસ b સ્ક્વેર અહીંયા a સ્ક્વેર પ્લસ c સ્ક્વેર b સ્ક્વેર પ્લસ c સ્ક્વેર a સ્ક્વેર પ્લસ b સ્ક્વેર સરવાળો આનો કરવાનો છે કોની સાથે 2ab minus 2ac 2bc minus 2ab સરવાળો લખીએ આ જુઓ એટલે તમને ખ્યાલ આવે આ તો બધું છે આઈડેન્ટિટી છે નિત્યસમ છે અહીંયા છે a સ્ક્વેર પ્લસ b સ્ક્વેર અને અહીંયા આવે 2ab એટલે આ a પ્લસ b નો વર્ગ છે અહીંયા a સ્ક્વેર પ્લસ c સ્ક્વેર અહીંથી આવે માઇનસ 2ac તો આ a માઇનસ c નો વર્ગ છે અહીંયા b સ્ક્વેર પ્લસ c સ્ક્વેર પ્લસ 2b એટલે આ b પ્લસ c નો વર્ગ છે આ a સ્ક્વેર પ્લસ b સ્ક્વેર માઇનસ 2ab a માઇનસ b એનો વર્ગ છે અહીંયા a પ્લસ b આખા કૌંસનો વર્ગ અહીંયા a માઇનસ c આખા કૌંસનો વર્ગ ચલો અહીંયા થશે b પ્લસ c આખા કૌંસનો વર્ગ અહીંયા થશે a માઇનસ b આખા કૌંસનો વર્ગ અહીંથી છે ને તમારે દાખલો અટકાવી દેવાનો છે આગળના દાખલામાં બધાય એલિમેન્ટ છે બધાય ઘટકમાંથી જેમ બે કોમન લીધો તો એમ અહીંયા એવું નહીં થાય કે વર્ગ કોમન લઈએ a પ્લસ b b પ્લસ c a માઇનસ c b a માઇનસ b આખો શ્રેણિક અને એનો ઉપર વર્ગ
એવું અહીંયા નહીં થાય, તો ખાસ ધ્યાન રાખજો. ચાલો આગળ. તો અહીંયા 3 × 3 શ્રેણિક આપ્યો, આપણે સીધી ગણતરી કરીએ. ચાલો -1 + 12 સરવાળો કરવાનો છે. 8 8 2 3 4 7 5 0 8 2 -6 + 6 16 + 5 5 + 4. સીધો જવાબ લખીએ આપણે. -1 + 12 એટલે 11. 8 ને 8 16. 2 ને 3 5. 7 ને 4 11. 5 0 5. 8 2 10. -6 + 6 0. 16 ને 5 21. 5 ને 4 9. તો આપણો આવી ગયો આન્સર. આગળ વધીએ. અહીંયા સરવાળો કરવાનો, જો સાઇન સ્ક્વેર અને કોસ સ્ક્વેર માં આઈડેન્ટિટી બની જશે. બરાબર, તો લખીએ કોસ અને સાઇન. તો કોસ સ્ક્વેર x વત્તા સાઇન સ્ક્વેર x. સાઇન સ્ક્વેર વત્તા કોસ સ્ક્વેર. સાઇન સ્ક્વેર x વત્તા કોસ સ્ક્વેર x. અહીંયા સાઇન વત્તા કોસ. સાઇન સ્ક્વેર x વત્તા કોસ સ્ક્વેર x. કોસ વત્તા સાઇન. કોસ સ્ક્વેર x વત્તા સાઇન સ્ક્વેર x. અહીંથી તમારે છોડી નથી દેવાનું. આનો જવાબ તો તમને ખ્યાલ હોવો જોઈએ કે ખૂણા સરખો હોય તો સાઇન સ્ક્વેર અને કોસ સ્ક્વેર નો આન્સર હંમેશા શું બની જાય? 1. અહીંયા આન્સર શું આવી જશે? 1 1 1. ખૂણા દરેકમાં x છે અને બધાય સાઇન અને કોસ ના કોમ્બિનેશન, કોસ વત્તા સાઇન, સાઇન વત્તા કોસ, સાઇન વત્તા કોસ અને કોસ વત્તા સાઇન. તો દરેકનો આન્સર શું આવી જશે? 1. ચલો દે. થેન્ક યુ ફોર વોચિંગ. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.